સપોઝ ધીસ ઇઝ આર્ટિરિયોલર સ્ટ્રક્ચર. આમાંથી મેં એક આર્ટિરિયોલ લીધી અને એની પર શું છે, સર્ક્યુલર સ્મૂથ મસલ. જે વધારે કોન્સ્ટ્રિક્ટ થશે તો આર્ટિરિયોલનો ડાયામીટર કેવો થશે, નેરો થશે. અને જો આ સર્ક્યુલર સ્મૂથ મસલ છે લૂઝ થશે એટલે કે રિલેક્સ થશે તો આર્ટિરિયોલનો ડાયામીટર કેવો થશે, બ્રોડ થશે. તો સર્ક્યુલર સ્મૂથ મસલ જે છે એવી ટર્મ હોય છે ખબર ને, એવા ઘણા બધા ફાર્માકોલોજીકલ એજન્ટ આપતા હોય છે. આર્ટિરિયોલો ડાયલેટર, વિનો ડાયલેટર, ઓર યુ કેન સે આર્ટિરિયોલો કોન્સ્ટ્રિક્ટર. તો એવા સબસ્ટાન્સ કે જે આર્ટિરિયોલર સ્મૂથ મસલને કોન્સ્ટ્રિક્ટ કરે દે આર આર્ટિરિયોલો કોન્સ્ટ્રિક્ટર, રાઈટ. એની કેન યુ ગીવ ધ નેમ ઓફ ધેટ pharmacological agent which constrict the arteriole? તમને ખબર છે? તમે બધા નામ તો ખબર છે, એમ ડેમ શ્યોર. યસ ડોક્ટર, તમને ખબર હશે. શોક લાઇક કન્ડિશનની અંદર એનું ઇન્ફ્યુઝન સ્ટાર્ટ કરતા હોય છે ફિઝિકલી ને એવું કંઈ ખબર છે? ઓકે, નોરેડ્રેનાલિન or you can say norepinephrine. Noradrenaline infusion જતા હોય છે. They are basically alpha-1 stimulator અને alpha-1 adrenergic stimulate કરી અને શું કરે તો આર્ટિરિયોલર કોન્સ્ટ્રિક્શન કરતા હોય છે, રાઈટ. કંઈ નહીં, આપણે પછી વાત કરીશું, અત્યારે થોડું વહેલા થશે. ઓકે, હવે મારો કહેવાનો સેન્સ એ બનતો હતો કે આ આર્ટિરિયોલર સ્મૂથ મસલ છે એ ડિસાઇડ કરતા હોય છે કે રિપ્રેઝેન્ટેટિવ આર્ટિરિયલ કમ્પાર્ટમેન્ટમાંથી કેટલું બ્લડ વિનસ કમ્પાર્ટમેન્ટમાં જતા હોય છે, રાઈટ. અને આ ટોટલી ઓટોનોમિક ફ્લક્ચ્યુએશન, ઓટોનોમિક સિસ્ટમના ઇન્ફ્લુઅન્સ અંડર હોય છે. બીજું, જે તે આર્ટિરિયોલર સ્મૂથ મસલ છે એ લોકલ મેટાબોલાઇટ પ્રોડ્યુસ કરતા હોય છે, જે બેઝિકલી વેઝોડાયલેટર તરીકે કામ કરતા હોય છે. તો માનો કે અહીંના ટિશ્યુ છે, માનો કે અહીંને સપ્લાય કરતા અહીંયા ટિશ્યુ છે, એમાં O2ની ડિમાન્ડ ઇન્ક્રીઝ થઈ અથવા એનું મેટાબોલિઝમ ઇન્ક્રીઝ થયું તો અહીંયા બ્લડ O2 ડિમાન્ડ કેવી થશે, ઇન્ક્રીઝ થશે. હલો, મેટાબોલિઝમ ઇન્ક્રીઝ થયું તો ઓટોમેટિકલી અહીંના સ્મૂથ મસલ છે એવા મેટાબોલાઇટ પ્રોડ્યુસ કરશે કે જેના કારણે વેઝોડાયલેશન થશે, આર્ટિરિયોલર ડાયલેશન. આર્ટિરિયોલર ડાયલેટેશન થશે, શું થશે, બ્લડ ફ્લો ઇન્ક્રીઝ થશે અને બ્લડ ફ્લો સાથે O2 ઇન્ક્રીઝ થશે, રાઈટ. તો દેટ ઇઝ સેકન્ડ નંબર. ઓકે, હવે માનો કે હું એક્સરસાઇઝ કરી રહ્યો છું અને હું માનો કે મારા લેફ્ટ છે ને, હા, લેફ્ટ હેન્ડથી હું ડમ્બેલ્સ મારી રહ્યો છું. તો લેફ્ટ હાર્ટ મારી રહ્યો છું તો મારા બાયસેપ્સ ઇઝ અંડર હાર્ડ વર્ક. હલો, એનું ફંક્શન કેવું થઈ રહ્યું છે, ઇન્ક્રીઝ થઈ રહ્યું છે. તો બોડી ટિશ્યુની ઓક્સિજન ડિમાન્ડ અને ન્યુટ્રિશન ડિમાન્ડ કેવી થશે, ઇન્ક્રીઝ થશે. પણ મારો આ રાઈટ હેન્ડ છે, રાઈટ હેન્ડના બાયસેપ છે, દે આર ઇન નોર્મલ કન્ડિશન. તો શું થશે, આ સ્મૂથ મસલ છે લેફ્ટ હાર્ટના બાયસેપના, એ શું થશે, ઓટોમેટિકલી તે મેટાબોલાઇટ પ્રોડ્યુસ કરશે અને આર્ટિરિયોલર ડાયલેશન થશે અને બ્લડ સપ્લાય O2 સપ્લાય, ન્યુટ્રિશન સપ્લાય ત્યાં કેવું થશે, ઇન્ક્રીઝ થશે. તો અહીંયા રાઈટ હેન્ડની અંદર આર્ટિરિયોલર સેમી કોન્સ્ટ્રિક્ટેડ છે, જ્યારે અહીંયા કેવા થયા છે, ડાયલેટ થયા છે. તો અલગ અલગ સમયે અલગ અલગ બોડી ટિશ્યુના આર્ટિરિયોલર સ્મૂથ મસલ અલગ અલગ ટોનમાં હોય છે. અમુક કોઈ સેમી કોન્સ્ટ્રિક્ટેડ હોય છે કે કોઈ ડાયલેટેડ બી હોય છે. ધીસ ઇઝ વન એક્ઝામ્પલ. બીજું એક્ઝામ્પલ આપું, માનો કે તમે અહીંયા બેઠા છો, કશું નથી કરતા, પણ તમે કંઈક માનો કે તમને બર્ગર આપી દીધું, તમે બર્ગર ખાઈ લાવ છો, તો શું થઈ જાય, GI લોડ ઇઝ ઇન્ક્રીઝ. હવે એનું મેટાબોલિઝમ ઇન્ક્રીઝ કરવું છે તો મેટાબોલિઝમ માટે બી O2 જરૂર પડશે. તો GI બ્લડ ફ્લો શુડ બી ઇન્ક્રીઝ. તો શું થશે, GI ટ્રેક દ્વારા લોકલ મેટાબોલાઇટ પ્રોડ્યુસ થશે, જેના કારણે શું થશે, વેઝોડાયલેશન થશે, બ્લડ સપ્લાય ત્યાં ઇન્ક્રીઝ થશે. ક્લિયર છે? અને મેટાબોલિઝમ શું કહેવાય, ઇસ્ટાબ્લિશ થશે. તો આ જે બેઝિકલી તમે જોશો તો આ શું કરી રહ્યું છે, અહીંયા હાર્ટ છે બ્લડને પમ્પ કરી રહ્યું છે, તો બ્લડની ફોરવર્ડ મુવમેન્ટને આ શું કરી રહ્યું છે, ઇઝ ઇટ રેઝિસ્ટિંગ. હલો, બ્લડના ફોરવર્ડ મુવમેન્ટને શું કરી રહી છે, રેઝિસ્ટ કરી રહી છે. ક્યારે, શું, અગેન્સ્ટ બ્લડને ક્યાં જતા રેઝિસ્ટ કરી રહી છે, વિનસ કમ્પાર્ટમેન્ટમાં જતા રેઝિસ્ટ કરી રહી છે. પણ આ દરેક જગ્યાએ અલગ અલગ છે. આ હાથની આર્ટિરિયોલ સ્મૂથ મસલનો ટોન અલગ છે. ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ? ટર્મિનોલોજી સમજાઈ રહી છે? તો
આ જે શું છે બેઝિકલી રેઝિસ્ટન્સ છે. આ જે સ્મૂથ મસલ દ્વારા શું ઓફર કરવામાં આવી રહ્યો છે આ બ્લડને? રેઝિસ્ટન્સ. અને આ એક સરખો નથી, અલગ અલગ જગ્યાએ કેવો છે? ડિફરન્ટ છે, એટલે કે લમસમ છે, રાઈટ. અને એમના સરવાળા રૂપે જે રેઝિસ્ટન્સ એપ્લાય થાય છે, જેનો ટોટલ આપણે કહીએ છીએ દેટ ઇઝ ટોટલ. અને એ રેઝિસ્ટન્સ પેરિફેરલ ટિશ્યુની અંદર આર્ટિરિયલ સ્ટ્રક્ચર ક્યાં છે? લાર્જ સાઇઝ આર્ટરી, મીડિયમ, પછી સ્મોલર, એ બધી પેરિફેરલ ડિપાર્ટમેન્ટમાં થઈ ને. હેલો, તો ટોટલ પેરિફેરલ શું ઓફર થઈ રહ્યું છે? રેઝિસ્ટન્સ. શોર્ટ ફોર્મમાં એને કહીએ છે TPR, total peripheral resistance. What is total peripheral resistance? Total peripheral resistance is the resistance to the blood offered by the arteriolar smooth muscle against what? Blood supply, and they are preventing blood to against the, you can say, or you can, what you can say, they are stopping or preventing blood migrating from arterial compartment to venous compartment. Is it making sense or not? What is total peripheral resistance? Total peripheral resistance is the resistance offered by the arterial smooth muscle to the blood. Clear છે? આ બેઝિક ફંડા બહુ જરૂર છે. આ ફંડા તમને બહુ સારા ડાયગ્નોસિસ, તમને એવું લાગતું છે કે સર આ શું કામ લાગવાનું છે આપણે, પણ આનું બહુ જ કામ લાગવાનું છે, ટ્રસ્ટ મી, રાઈટ. તો TPR ક્લિયર છે? વોટ ઇટ? ઓકે. સિસ્ટેમિક, માનો કે એઓર્ટા છે, ત્યાં સિસ્ટેમિક વાસ્ક્યુલેચર થયું. હાલો, તો સિસ્ટેમિક સર્ક્યુલેશનનો જે રેઝિસ્ટન્સ હશે એને આપણે કહીએ છીએ સિસ્ટેમિક વાસ્ક્યુલર રેઝિસ્ટન્સ. અને રાઈટ હાર્ટ દ્વારા પલ્મોનરી માઇક્રો સર્ક્યુલેશનમાં જાય ને એનું જે રેઝિસ્ટન્સ હશે એને શું કહે છે? પલ્મોનરી વાસ્ક્યુલર રેઝિસ્ટન્સ, PVR. ડન છે? pulmonary vascular resistance and systemic vascular resistance. The total peripheral resistance is the resistance offered by arteriolar structure to the forwarding blood. Right? Very good. Clear છે? Okay. તો આપણે અહીંયા વાત કરીએ, આપણે શાની વાત થઈ? ટોટલ પેરિફેરલ રેઝિસ્ટન્સ. નાઉ વી કમ ટુ ધ preload and afterload. તમને લોડ નથી થયા મગજમાં? આર યુ પીપલ ફ્રેશ ઓર લોડેડ છે? મારા થોડાથી ક્લિયર છે? વેરી ગુડ. સી, બહુ ઇઝી છે, પણ તમારી માટે ટર્મ ફર્સ્ટ ટાઈમ હોય, ઓકે, હું તમને આપણે આઉટ ઓફ ટ્રેકની વાત કરું છું. તમે બેઝિક્સ ઓફ મેડિસિન રજિસ્ટર કરી છું, તો મારા તરફથી એક ફર્સ્ટ રિકમેન્ડેશન, અદરવાઇઝ મારી રિક્વાયરમેન્ટ જે છે, તમારી જાતને ક્યારેય બી કંઈ શીખવાથી રેજિસ્ટ નહીં કરતા. કેમ કે એટલું બધું તમારે શીખવાનું છે, એટલી બધી વસ્તુ નવી, તમે રોજ બધું તમે મારી જોડે આવશે. આખું ઘણી વાર એવું છે કે તમે કઈ જ તમારા જોડે 10 વર્ષનો મેડિકલ એક્સપિરિયન્સ હશે, તેમ છતાં એવું છે કે તમે મને કંઈ સાંભળ્યું નહીં હોય. અને ક્લિનિકલી બહુ જ ઇમ્પોર્ટન્ટ હશે. હલો, ક્લિનિકલી તો મારા તરફથી ખાસ રિકમેન્ડેશન છે, મારી રિક્વેસ્ટ છે કે કંઈ બી શીખવાનું હોય ને રેજિસ્ટ નહીં કરતા. અહીંયા તમે વિચારી શકો છો કે આટલું બધું વિશાળ દરિયો છે મેડિકલ સાયન્સ, એમાંથી મેં ડિઝાઇન કર્યું છે, તો ક્રીમ હશે જ અહીંયા મૂકીએ છે મેં. ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ? રાઈટ? તો એ બધું વર્થથી છે, રાઈટ, તમારે શીખવા માટે. ઓકે, હવે તમે જુઓ, આ જે આર્ટિરિયલ સ્મૂથ મસલ છે એના કારણે શું છે, બ્લડ ઇઝીલી આર્ટિરિયલ કમ્પાર્ટમેન્ટથી વિનસ કમ્પાર્ટમેન્ટમાં નહીં જઈ શકે, રાઈટ. એના કારણે હવે હાર્ટને જ્યારે પંપ કરવું હશે ત્યારે એમને શું કરે છે, અહીંયા જે પ્રેશર હશે, યુ કેન સે મેજર, યુ કેન સે પલ્મોનરી આર્ટરી કે એઓર્ટાની અંદર જે અહીંના બ્લડનું પ્રેશર હશે, એટલીસ્ટ એટલું પ્રેશર અથવા એનાથી વધારે પ્રેશર જનરેટ કરશે તો જ આ એઓર્ટિક વાલ્વ ઓપન થશે. ક્લિયર છે? તો આ પ્રેશર અહીંયા કેના કારણે જનરેટ થઈ રહ્યું છે? અહીંયા રેઝિસ્ટન્સ ડેવલપ થઈ રહ્યું છે, એના કારણે બ્લડ ઇઝીલી નથી જઈ શકતું, એના કારણે અહીંયા પ્રેશર જનરેટ. તો અહીંયા શું છે, બ્લડનો લોડ થયેલો છે. તો લોડ ઓફ ધ બ્લડ, લોજિકલી લોડ ઓફ ધ બ્લડ against which ventricle has to pump the blood into circulation.
અગેન્સ્ટ કોના અગેન્સ્ટમાં કામ કરવાનું છે? અહીંયા જે બ્લડનો લોડ છે અથવા અહીંયા જે પ્રેશર છે બ્લડનું, એના અગેન્સ્ટમાં વેન્ટ્રિકલને બ્લડ પ્રેશર કરવાનું છે, અધર પમ્પિંગ કરવાનું છે. અહીંયા જે પ્રેશર છે, હું એક્ઝામ્પલ આપું, અહીંયા માનો કે 90 મિલીમીટર ઓફ મર્ક્યુરી જેટલું પ્રેશર છે, તો હાર્ટને કમ્પલસરી એટલીસ્ટ 91 મિલીમીટર મર્ક્યુરી જેટલું તો પ્રેશર જનરેટ કરવું પડશે, તો જ આ એઓર્ટિક વાલ્વ ઓપન થશે, તો જ બ્લડ વેન્ટ્રિકલમાંથી વાસ્ક્યુલર કમ્પાર્ટમેન્ટમાં જશે, રાઈટ? એનું મતલબ હાર્ટને કેટલું પમ્પ કરવું પડશે કામ અગેન્સ્ટમાં, એ આ પ્રેશર બી ડિસાઇડ કરે છે, આ મેજર વેસલ્સની અંદર રહેલું પ્રેશર. તો લોડ ઓફ ધ બ્લડ, અધરવાઇઝ પ્રેશર ઓફ ધ બ્લડ against which ventricle has to pump, against which ventricle has to work and maintain the stroke volume, or you can say cardiac output, that load of the blood is called afterload. That load is called afterload. મને યાદ છે જ્યારે મેં ભણવાનું શરૂ કરેલું ત્યારે બધા કક્કા બારાક્ષરીથી સ્ટાર્ટ કરેલું, તો હું બહુ રેજિસ્ટ કરતો હતો કક્કો બારાક્ષરી, કારણ કે ફર્સ્ટ સ્ટેપ આપણી માટે બધું નવું છે, અને કોને નવું નવું શીખવું કોને ગમે? કોઈને ના ગમે, રાઈટ? તો બહુ રેજિસ્ટ કરતો હતો, પણ મેં જોયું કે હું એ રેઝિસ્ટન્સ કર્યું અને શીખ્યો હતો, એટલે પછી મને વાંચતા આવડ્યું, પછી લખતા આવડ્યું, અને યુ કેન સે પછી આપણે શિક્ષણ લેવા માટે એક એલિજિબલ સ્ટુડન્ટ તરીકે આપણે એલિજિબલ થયા, રાઈટ? તો સેમ વસ્તુ આ છે. તમે અત્યારે સાયકોલોજીકલી ભલે હું તમને મોટિવેટ કરતો, પણ તમે રેજિસ્ટ કરતા હશો ક્યાંક કે આ બધું શું છે યાર, કેટલું બધું આવ્યું આજે, તો બહુ આવી ગયું, આફ્ટરલોડ આવ્યું તો પ્રીલોડ તો બાકી છે, રાઈટ? રાઈટ? ચલો થોડા વધારે મારી લો, પછી વળી કંઈક બ્લડ પ્રેશર બી આવશે, બ્લડ પ્રેશર આવશે તો સિસ્ટોલિક બ્લડ પ્રેશર આવશે, સિસ્ટોલિક આવશે તો ઓટોમેટિકલી ડાયસ્ટોલિક બ્લડ પ્રેશર બી આવશે, રાઈટ? તો બે ચાર થોડા વધારે. વોટ ઇઝ આફ્ટરલોડ? Afterload is the load of the blood, or you can say pressure of the blood against which ventricle has to work and maintain the stroke volume, or you can say cardiac output. Clear છે? તો you can say જો afterload છે ઇન્ફ્લુઅન્સ કરશે કાર્ડિયાક વર્ક પર. afterload ડિક્રીઝ હશે તો હાર્ટ છે ઇઝીલી બ્લડને પમ્પ કરી શકશે. afterload ઇન્ક્રીઝ હશે, હાઈ હશે, તો વેન્ટ્રિકલને વર્ક વધારે કરવું પડશે અને વેન્ટ્રિકલને વધારે તકલીફ પડશે. ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ? હેલો, તમે આ જેટલું સારું સમજશો એટલું તમને ફાર્માકોલોજી એકદમ ઇઝી થતું જાય, કારણ કે બહુ જ મસ્ત ફાર્માકોલોજી અહીંયા એપ્લાય કરવાની. દે આર સો મેની ફાર્માકોલોજી એઝ અહીંયા આ પર તમે 10-15 એજન્ટ વાપરી શકશો મેડિસિનના. કેલ્શિયમ ચેનલ બ્લોકર, બીટા બ્લોકર, યસ યુ કેન સે વિનો ડાયલેટર, આર્ટિરો ડાયલેટર. આનું જે નામ બોલું છે એની અંદર 50-50 ડ્રગ આવે, 100-200 ડ્રગ તમે આટલા ડાયાગ્રામ પર એપ્લાય કરી શકશો. વન્સ અગેન, afterload is a load. આ મમરા કેમ મૂકું છું? કારણ કે તમે મોટિવેટ થાઓ. Afterload is the load of the blood against which ventricle has to pump the blood into circulation. Clear છે? Now come to the preload. Preload માં શું હશે? Yes, any wild guess? Okay, ચલો આમાં તમને રાહત આપવામાં આવશે. Preload is equal to almost and diastolic volume. Yes. Preload is what? આપણે afterload ને કેવી રીતે ડિફાઇન કર્યું? તો afterload is the load of the blood against which ventricle has to, not afterload, is the end diastolic volume. End diastolic volume is the volume of the blood in the ventricle at the end of the diastole, right? હવે સી, અત્યારે ડાયાસ્ટલી છે, સિસ્ટલી સ્ટાર્ટ થવાની છે. હવે આમાં જે બ્લડ હશે, હવે માનો કે અહીંયા બ્લડ વધારે હશે, તો વેન્ટ્રિકલના ઇનર મોસ્ટ માયોકાર્ડિયમ છે, ધીઝ આર ધ ઇનર મોસ્ટ માયોકાર્ડિયમ, સબ એન્ડોકાર્ડિયલ માયોકાર્ડિયમ. હલો, એની પર બ્લડનું પ્રેશર કેવું થશે? વધારે જનરેટ થશે. ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ? અને જે એન્ડ ડાયસ્ટોલિક વોલ્યુમ ઓછો હશે, તો આ ઇનર મોસ્ટ માયોકાર્ડિયમ પર સ્ટ્રેસ કેવો હશે? ઓછો હશે. તમે કોઈ સેક લો છો, અધરવાઇઝ કંઈ બી તમે ઇમેજિન કરી લો, રાઈટ? તો એની અંદર તમે કંઈ ફિલ્ડઅપ કરો છો, તો જેટલું વોલ્યુમ ઓછું હશે એટલું પ્રેશર ઇનર મોસ્ટ લાઇન પર પ્રેશર ઓછું જનરેટ થશે, અને વોલ્યુમ વધારે હશે એના પ્રેશર વધારે જનરેટ થશે. તો what is preload? Preload is the stretch of myocardium. Preload is the, you can say,
stress on myocardium just before the systole. It is easy. ડાયરેક્ટલી પ્રીલોડના તમે એન્ડાસ્ટોલિક વોલ્યુમ અને પ્રીલોડ બંને સેમ વસ્તુ છે, પણ જ્યારે પ્રેશર ઓવરલોડની વાત આવે, યસ પ્રેશર ઓવરલોડ, ત્યારે ટર્મ યુઝ થાય છે લોડ. પ્રેશર ઓવરલોડ આવે ત્યારે પ્રીલોડની વાત થાય છે, પ્રીલોડ ટર્મ યુઝ થાય છે. અને જ્યારે વોલ્યુમ ઓવરલોડ થશે, દેટ ઇઝ એન્ડાસ્ટોલિક વોલ્યુમ થશે, ત્યારે કઈ ટર્મ યુઝ થતું હોય છે? એન્ડાસ્ટોલિક વોલ્યુમ. તો વોલ્યુમ ઓવરલોડ હશે ત્યારે ટર્મ આપણે વાત કરીશું એન્ડાસ્ટોલિક. જ્યારે પ્રેશર ઓવરલોડ હશે ત્યારે ટર્મ કઈ વાત યુઝ કરીશું? પણ તમને એટલી ખબર પડી કે એન્ડાસ્ટોલિક વોલ્યુમ વધારે તે પ્રીલોડ વધારે, અને પ્રીલોડ યુ કેન સે એન્ડાસ્ટોલિક વોલ્યુમ ઓછું તો પ્રીલોડ ઓછો. બહુ તમારી સામે છે. This is what is preload. Preload is a stress on myocardium just before the systole or at the end of the diastole. Isn't it easy? Done છે. તો afterload preload clear થઈ ગયું, right? Do you want me to repeat this all the phenomena, or you can say terminology? And diastolic volume. Once again, kindly focus here. End-diastolic volume is the volume of the blood in the ventricle at the end of the diastole, or you can just prior to the systole. And systolic volume is the volume of the blood in the ventricle at the end of the systole. Stroke volume is the volume of the blood which is ejected per beat. Ejection fraction is the fraction of the end-diastolic volume which is ejected per beat. Cardiac output is the volume of the blood which is ejected per minute. And એના પરથી ઇક્વેશન આપણે મળે સ્ટ્રોક વોલ્યુમ ઇન્ટુ હાર્ટ રેટ. TPR, total peripheral resistance, is the resistance offered by arteriolar smooth muscle to the coming blood, right? Preload, you can say stress on myocardium, innermost myocardium, that is preload. You can say preload and diastolic volume is almost equal. Afterload is a load of the blood, or you can say pressure of the blood against which, એ પ્રેશરના અગેન્સ્ટમાં વેન્ટ્રિક્યુલર કામ કરી અને જે કાર્ડિયાક આઉટપુટ કે સ્ટ્રોક વોલ્યુમ મેન્ટેન કરવો પડે છે, દેટ ઇઝ આફ્ટરલોડ. કમ ટુ ધ બ્લડ પ્રેશર. આ તો તમને આવડે છે, जब से होश संभाला तभी इसके साथ ही डील कर रहे हैं. What is blood pressure? And I'm damn sure none of you people know about the blood pressure. I'm damn sure. Yes. અને બેઝિકલી કોન્ફિડન્ટ કે એક મૂવીમાં जन्नत मूवी इमरान हाशमी कदाच જોયું, એમાં એના ફાધર કહે છે આંખों में आंखें डाल के गलत बात, क्या आंखों में आंखें डाल के झूठ बोलता है. તો તમને આવડતું જ છે, પણ મેં હાવ એવીને ઊભો કરો તમે ડેર નહીં કરો બોલવાનું. યસ. વોટ ઇઝ બ્લડ પ્રેશર? વોટ ઇઝ બ્લડ પ્રેશર? A pressure which is measured by sphygmomanometer, that is blood pressure. Is it so? What is your personal sense by, you can say, blood pressure? Yes. Pressure of blood. Yes. Circulation of blood of body. Sorry? Circulation of body. Circulation of blood Or body, in our body. in our body. That is blood circulation, right? That is definition of the blood circulation. What is the definition of blood pressure? Yes. Pressure of the blood in the arterial walls of the arteries. Very good. તમે બ્લડ પ્રેશર ક્યાં જોવો છો? ક્યાંક મેઇનલી ક્યાં જોતા હો છો? અહીંયા ક્યાંક બાંધતા હો છો, માનો કે કોઈના બંને હાથ નથી તો ક્યાં માંગતો? ક્યાંક અહીંયા મૂકતા હો છો. તો બેઝિકલી તમે અહીંયા બ્લડ શું, અહીંયા બ્લડ કપ, બીપી કપ બાંધો છો તો તમે શું મતલબ કરો છો? બેઝિકલી તો બ્રેકિયલ આર્ટરીમાં રહેલું પ્રેશર મેજર કરો છો, નોટ ઇન ધ વેન. હલો, અહીંયા માનો કે બંને કોઈના હાથ નથી અથવા એક્સટેન્સિવ બર્ન્સ થઈ ગયું છે બંને હાથને અને તમારે બ્લડ પ્રેશર મેજર કરવું છે, તમે સમવોટ ફિમોરલ આર્ટરીમાં બ્લડ પ્રેશર ચેક કરતા હો છો, રાઈટ? તો બેઝિકલી you people measure blood pressure through sphygmomanometer, right, in arterial department, right? So okay, and blood is always circulating, heart is always working, that's why blood is always circulating. So blood is circulating, right? તો અને circulating blood દ્વારા જે મેજર આર્ટેરિયલ વોલ પર જે પ્રેશર જનરેટ થાય છે, that is blood pressure. So what is blood pressure?
blood pressure is the pressure of the circulating blood onto major arterial wall. That is what? Blood pressure. Normal blood pressure કેટલું છે આપણું? 120, right? 120 by 70 or 80, whatever you say, right? તો આ 120 કયું છે અને 80 70 કયું છે? Okay, so blood pressure is further divided into systolic blood pressure and diastolic blood pressure. So question ये आवे છે કે what is systolic blood pressure and what is diastolic blood pressure? Once again, blood pressure is the pressure of the circulating blood. Yes, let me iterate in another sense. Suppose green color નું okay હું કયા કલર થી બતાવું? બ્લુ કલર થી. So અહીંથી blood pump થાય છે તો આ blood છે શું કરશે? તો arterial wall પર pressure generate કરશે. હેલો, તો આને blood constantly move થતું હોય છે તો circulating blood ના કારણે major arterial wall પર જે pressure generate થાય છે that is our blood pressure. But you, as we discussed, the blood pressure is two types: systolic blood pressure and diastolic blood pressure. So question ये आवे છે કે what is systolic blood pressure and what is diastolic blood pressure? Yes, please. Yes, તમે બોલો છો. Yes, dare તો કરો. હું ખોટું કોન્ફિડન્સ માં હું તમને લોકોને. Yes. Okay, હું આ ડાયાગ્રામ થોડો ઈઝી વે પર અહીંયા દોરું છું. See. સેમ છે વસ્તુ, બરાબર છે. અને આ કઈ આર્ટરી છે? ઇલાસ્ટિક આર્ટરી છે. ઇલાસ્ટિસિટી એની સારી એવી છે, રાઈટ? એન્ડ ધીઝ આર ધ સર્ક્યુલર સ્મૂથ મસલ. રાઈટ? હવે સી, વેન્ટ્રિક્યુલર સિસ્ટલી જનરેટ થશે. હેલો, વેન્ટ્રિક્યુલર સિસ્ટલી જનરેટ થશે તો શું થશે? યસ, ventricular myocardial cell undergo contraction and basically rapidly intraventricular pressure up થશે, રાઈટ? અને અપ થઈને કેટલું જનરલી યસ 0 હશે ને ફટાફટ 20 40 18 એકદમ પીક સુધી. પીક કેટલું છે? ઓલમોસ્ટ 110 મિલીમીટર ઓફ. તો ઇન્ટ્રાવેન્ટ્રિક્યુલર કેવિટીની અંદર માનો કે 120 મિલીમીટર ઓફ મર્ક્યુરી જેટલું શું થાય છે? પ્રેશર જનરેટ થાય છે. અને પ્રેશર જનરેટ થાય છે, રાઈટ? અને શું થાય છે એ વખતે? યસ, તમારો કયો વાલ ઓપન થાય છે? યસ, એઓર્ટિક વાલ ઓપન થાય છે. અને યુ કેન સે જેટ ઓફ ધ બ્લડ. આમ એકદમ બ્લડ, આ પ્રેશર એટલું ફાસ્ટ જનરેટ થાય છે કે આમ એકદમ જેટ ઓફ ધ બ્લડ ઇટ ઇઝ ઇજેક્ટેડ ઇન્ટુ વોટ? સિસ્ટેમિક સર્ક્યુલેશન. એમ આઈ મેકિંગ સેન્સ ઓર નોટ? હવે આ જ્યારે પીક ઓફ ધ સિસ્ટલી જનરેટ થાય છે અને એ વખતે ઇન્ટ્રાવેન્ટ્રિક્યુલર પ્રેશર કેટલું હોય છે? વેન્ટ્રિક્યુલર કેવિટીની અંદર પ્રેશર કેટલું જનરેટ થયું છે? 110 મિલીમીટર ઓફ મર્ક્યુરી. અને એ વખતે એઓર્ટિક વાલ આપણો કેવો થઈ ગયો છે? ઓપન થઈ ગયો છે. હવે તમે જુઓ, મેજર આર્ટિરિયલ કમ્પાર્ટમેન્ટ અને વેન્ટ્રિક્યુલર કેવિટી એ સિંગલ ચેમ્બર તરીકે કામ કરે છે. ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ? કાઇન્ડલી ફોકસ હિયર. વેન્ટ્રિક્યુલર કેવિટી અને મેજર આર્ટિરિયલ કમ્પાર્ટમેન્ટ છે સિંગલ ચેમ્બર તરીકે કામ કરે છે. તો અહીંયા જેટલું પ્રેશર હોય છે એટલું જ પ્રેશર ફેથફુલી ક્યાં ટ્રાન્સમિટ થાય છે? મેજર આર્ટિરિયલ વોલની અંદર. હલો, બીજું, જેટ ઓફ ધ બ્લડ અહીંથી ઇજેક્ટ થયો છે જેના કારણે આ ઇલાસ્ટિક આર્ટરી પર પ્રેશર જનરેટ થાય છે અને ઇલાસ્ટિક આર્ટરી શું થાય છે? સમવોટ યુ કેન સે આવીના સ્ટ્રેચ આઉટ થાય છે, રાઈટ? કારણ કે શું થયું છે? બ્લડનો એની પર પ્રેશર જનરેટ થયું છે અને સમવોટ ક્યાંક આ ડાયરેક્શનની અંદર આ ઇલાસ્ટિક આર્ટરી છે આ પ્રમાણે શું થાય છે? સ્ટ્રેચ આઉટ થાય છે. અને એ વખતે આપણો એઓર્ટિક વાલ્વ કેવો છે? ઓપન છે, રાઈટ? તો જ બ્લડ જશે ને સિસ્ટેમિક સર્ક્યુલેશનમાં. અને હાર્ટ એ કઈ કન્ડિશનમાં છે? ટોપ ઓફ ધ સિસ્ટલી, રાઈટ? ટોપ ઓફ ધ સિસ્ટલી, પીક ઓફ ધ સિસ્ટલી. Now I am creating the definition of what? Systolic blood pressure. What is systolic blood pressure? Systolic blood pressure is the pressure of the circulating blood onto major arterial wall when heart is on top of the systole and at that time aortic valve is open.
it is cross of understanding. It is cross of understanding. What is systolic blood pressure? Systolic blood pressure is the pressure of the circulating blood onto major arterial wall when heart is on top of the systole and at that time aortic valve is open. બરાબર છે. હવે ટોપ ઓફ ધ સિસ્ટલીમાં બ્લડ ઇન્ટ્રાવેન્ટ્રિક્યુલર પ્રેશર કેટલું છે 110. તો મેજર આર્ટેરિયલ વોલમાં પ્રેશર કેવું રહેશે 110, કારણ કે એઓર્ટિક વાલ્વ જે બંનેને બાયફર્કેટ કરતો હતો એ વાલ્વ કેવો છે ઓપન છે. તો ઇન્ટ્રાવેન્ટ્રિક્યુલર કેવિટીમાં જેટલું પ્રેશર છે એટલું જ પ્રેશર મેજર આર્ટેરિયલ વોલમાં છે, રાઈટ. પ્રેશર વોલ્યુમ છે જનરેટ થાય છે અને ટ્રાન્સમિટ થાય છે, જેના કારણે તમને સિસ્ટોલિક પ્રેશર જેટલું ઇન્ટ્રાવેન્ટ્રિક્યુલર કેવિટીમાં જેટલું પ્રેશર છે એટલું જ પ્રેશર તમને આર્ટેરિયલ વોલમાં જનરેટ થાય છે, and that is your 110 millimeter of mercury. Is it making sense or not? So what is diastolic blood pressure? Diastolic blood pressure is the pressure of the circulating blood onto major arterial wall when heart is top of the systole or peak of the systole and at that time aortic valve is open. Is it making sense or not? It is too logical છે પણ તમને મજા આવશે. ક્લિયર છે? વેરી ગુડ. શું થશે હવે? સિસ્ટલી ટર્મિનેટ થશે અને શું સ્ટાર્ટ થશે? વેન્ટ્રિક્યુલર ડાયાસ્ટોલિક સ્ટાર્ટ થશે અને વેન્ટ્રિક્યુલર ડાયાસ્ટોલિક સ્ટાર્ટ થશે. બધા જ યુ કેન સે વેન્ટ્રિક્યુલર માયોકાર્ડિયલ સેલ છે એ રિલેક્સેશનમાં જશે અને ઇન્ટ્રા વેન્ટ્રિક્યુલર પ્રેશર છે સડનલી ફોલ થશે 110 માંથી 60 80 અને અપ ટુ 5 millimeter mercury to up to you can say 0 millimeter of mercury જેટલું પ્રેશર શું થશે? ફોલ થશે અને રેપિડલી ફોલ થશે. વેન્ટ્રિક્યુલર ડાયાસ્ટોલિક સ્ટાર્ટ થશે. હવે તમે જુઓ વેન્ટ્રિક્યુલર ડાયાસ્ટોલિક સ્ટાર્ટ થશે ને તો શું થશે? હવે અહીંયા કેટલું પ્રેશર છે અત્યારે 110 છે અને અહીંયા બી કેટલું છે 110 છે. હવે અચાનક જ ડાયાસ્ટોલિક સ્ટાર્ટ થાય છે હાર્ટની અંદર અને ઇન્ટ્રાવેન્ટ્રિક્યુલર પ્રેશર કેવું થાય છે? ફોલ થાય છે રેપિડલી. હવે જેવું ફોલ થાય છે તો શું થશે? અહીંનું પ્રેશર આના કરતાં વધી જશે. તો આ બ્લડ જોડે છે એ હવે બે પોસિબિલિટી રહેશે. શું રહેશે પોસિબિલિટી? રાધર અહીંયા જે બ્લડ છે એ અંડર પ્રેશર છે, હાઈ પ્રેશર છે, તો રાધર બ્લડ ફોરવર્ડ મુવમેન્ટ કરશે ઓર રાધર બ્લડ છે એ બેકવર્ડ મુવમેન્ટ કરશે. હલો, પણ કારણ કે વેન્ટ્રિક્યુલર પ્રેશર કેવું થઈ રહ્યું છે? ફોલ થઈ રહ્યું છે. બટ એઓર્ટિક વાલ્વની ડિઝાઇન એવી રીતના નેચર દ્વારા ડિઝાઇન કરવામાં આવેલું છે કે જેવું બ્લડ છે આર્ટિરિયલ કમ્પાર્ટમેન્ટમાંથી બ્લડ જેવું બેક મારવાનું થાય એવો પહેલા ધક્કો કોની પર વાગે છે? એઓર્ટિક લીફલેટ પર. ને એઓર્ટિક લીફલેટ પર થવાના એઓર્ટિક વાલ્વ કેવો થઈ જાય છે? ક્લોઝ થઈ જાય છે, જેના કારણે બ્લડ વેન્ટ્રિક્યુલર કેવિટીમાં આવી શકતું નથી. માનો કે જો બ્લડ આર્ટિરિયલ કમ્પાર્ટમેન્ટમાંથી બેક આવે વેન્ટ્રિક્યુલર કેવિટીમાં, દેટ ઇઝ પેથોલોજી. એ પેથોલોજીને આપણે શું કહીએ છીએ? aortic regurgitation. Hello, aortic regurgitation, and that is totally pathologically. Normally healthy heart ની અંદર એ જોવા મળતું નથી, રાઈટ. તો શું થાય છે? ઇન્ટ્રાવેન્ટ્રિક્યુલર પ્રેશર ફોલ થાય છે somewhat up to 0 millimeter or you can say near to 0 millimeter of mercury જેટલું પ્રેશર જાય છે અને પ્રેશર ડિફરન્સ ક્રિએટ થાય છે આર્ટિરિયલ વોલ અને વેન્ટ્રિક્યુલર કેવિટીમાં. અને જેવું ઇનિશિયલી ઇન્ટ્રાવેન્ટ્રિક્યુલર પ્રેશર ફોલ થાય છે અને શું થાય છે? એઓર્ટિક વાલ્વ ક્લોઝ થઈ જાય છે, કારણ કે બ્લડનો ધક્કો બેક સાઈડમાં બી વાગે છે. તો મેજર આર્ટિરિયલ વોલમાં રહેલા બ્લડ પાસે બે ઓપ્શન હતા, રાધર ફોરવર્ડ મુવમેન્ટ અધરવાઇઝ એન્ટીગ્રેડ મુવમેન્ટ. તો એન્ટીગ્રેડ મુવમેન્ટ છે પોસિબલ નથી રહેતી, કારણ કે શું થઈ ગઈ છે? એઓર્ટિક વાલ્વ ઇઝ ક્લોઝડ. એઓર્ટિક વાલ્વ ઇઝ ક્લોઝ. તો હવે આ હાયર પ્રેશર સિસ્ટમ આર્ટિરિયલ સિસ્ટમમાં રહેલું બ્લડ છે એની જોડે એક જ ચોઇસ છે, ફોરવર્ડ મુવમેન્ટ. હાલો, તો શું થશે? blood will start shifting outward, right? તો કમ ટુ ધ આ જ ડાયાગ્રામ અહીંયા આપણે કરીએ છીએ. તો શું થશે? હવે આપણી જોડે યસ એઓર્ટિક વાલ્વ કેવો થઈ ગયો છે? ક્લોઝ થઈ ગયો છે. ધીસ ઇઝ એઓર્ટિક વાલ્વ which is now closed. ડન છે. હવે શું થયું છે? અત્યારે મેજર આર્ટિરિયલ ઇલાસ્ટિક આર્ટરી કેવી થયેલી છે? સ્ટ્રેચ આઉટ થયેલી છે અને હવે શું થશે? રિકોઇલ થશે. એમની નોર્મલ આવશે ને હવે તો શું થશે? ઇલાસ્ટિક આર્ટરી છે રિકોઇલ થશે. રિકોઇલ થશે તો શું થશે? બ્લડ પર પ્રેશર વધારે જનરેટ થશે અને બ્લડ પર પ્રેશર થશે તો બ્લડ જોડે બે ઓપ્શન હતા, એન્ટીગ્રેડ મુવમેન્ટ અધરવાઇઝ ફોરવર્ડ મુવમેન્ટ. એન્ટીગ્રેડનું ઓપ્શન હેલ્ધી ઇન્ડિવિજ્યુઅલમાં એ નથી આપણી જોડે. એમની જોડે શું રહેશે હવે? તો ફોરવર્ડ મુવમેન્ટ. તો બ્લડ શું કરશે? શિફ્ટ થશે મેજર આર્ટિરિયલ વોલમાંથી. અલ્ટિમેટલી શું થશે? આર્ટિરિયલ કમ્પાર્ટમેન્ટમાંથી જશે
they will try to move from arterial compartment to venous compartment. Hello, is it making sense or not? But અહીંયા શું છે, ટોટલ પેરિફેરલ રેઝિસ્ટન્સ છે, તો બ્લડ ઇઝીલી અહીંથી શિફ્ટ થઈ જશે? નહીં થાય. હેલો, અહીંયા રેઝિસ્ટન્સ ડેવલપ છે ને, કારણ કે આ તો મેં તમને રિપ્રેઝેન્ટેટિવ 5 છે બધા, બાકી યુ કેન નોટ કાઉન્ટ ઇટ. લાખો કિલોમીટરની તમે ટોટલ બોડીની લેન્થ કાઢો તો લાખો કિલોમીટર જેટલી લેન્થ થાય છે. તો એટલે બધા ટ્યુબ્યુલર સ્ટ્રક્ચર દ્વારા જે રેઝિસ્ટન્સ મળશે, તો આ જે અહીંયા પ્રેશર, હાઈ પ્રેશર ઇન ધ બ્લડ છે, એ ઇઝીલી આર્ટિરિયલ ડિપાર્ટમેન્ટમાંથી વિનસ ડિપાર્ટમેન્ટમાં મૂવ થઈ શકશે? નહીં થઈ શકે. તો શું થશે? સમ ઓફ ધ બ્લડ વિલ બી શિફ્ટ ફ્રોમ આર્ટિરિયલ ડિપાર્ટમેન્ટ ટુ વિનસ ડિપાર્ટમેન્ટ. પણ થોડું ઘણું બ્લડ શું થશે, આર્ટિરિયલ ડિપાર્ટમેન્ટમાંથી વિનસ ડિપાર્ટમેન્ટમાં શિફ્ટ થઈ જશે. પણ બીજું શું રહેશે, આર્ટિરિયોલર સ્મૂથ મસલ દ્વારા જે રેઝિસ્ટન્સ ઓફર થાય છે, જેના કારણે શું થશે, મેજર આર્ટિરિયલ વોલની અંદર જે સિગ્નિફિકન્ટ બ્લડ તો રહેશે, જે ટોટલ બ્લડ છે એમાંથી થોડું બ્લડ શિફ્ટ થઈ ગયું અને થોડું બ્લડ આર્ટિરિયલ કમ્પાર્ટમેન્ટમાં રહ્યું. એ હવે આર્ટિરિયલ કમ્પાર્ટમેન્ટમાં જે બ્લડ રહ્યું એ શું કરશે, મેજર આર્ટિરિયલ વોલ પર પ્રેશર જનરેટ કરશે, રાઈટ? તો એ પ્રેશર જનરેટ થઈ વખતે હાર્ટ કયા મોડ પર છે? ડાયાસ્ટોલિક મોડ પર છે, અને એ વખતે એઓર્ટિક વાલ્વ કેવો છે? ક્લોઝ છે. તો નાઉ લેટ્સ create the definition of the diastolic blood pressure. Diastolic blood pressure is the pressure of the circulating blood onto major arterial wall when heart is on diastolic mode and at that time aortic valve is closed. કારણ કે see, now they are individual chamber. પહેલા તો કેવું હતું કે બંને સિંગલ ચેમ્બર હતા, તો જ્યાં એક જગ્યાએ જેટલું પ્રેશર હતું એટલું જ પ્રેશર ત્યાં ટ્રાન્સમિટ થતું હતું. પણ હવે એ દરવાજો શું થઈ ગયો છે? બંધ થઈ ગયો છે. ઇનિશિયલી અહીંયા 110 મિલીમીટર જેટલું પ્રેશર હતું. હલો, અને જેવું ડાયાસ્ટોલિક સ્ટાર્ટ થયું અને બ્લડ મૂવ થયું અને મેજર ઇલાસ્ટિક આર્ટરી રિકવાઇલ થઈ એટલે બ્લડ પર ધક્કો આવ્યો અને એમાંથી થોડું ઘણું બ્લડ વિનસ આર્ટિરિયલ કમ્પાર્ટમેન્ટમાંથી વિનસ કમ્પાર્ટમેન્ટમાં શિફ્ટ થઈ ગયું, જેના કારણે પ્રેશર એ 110 હતું એના કરતી ઘટીને ક્યાંક નિયર ટુ 70 મિલીમીટર જેટલું થઈ ગયું. દેટ ઇઝ અવર ડાયાસ્ટોલિક બ્લડ પ્રેશર. તો ક્રિસ્ટલ ક્લિયર એકદમ એક ફિઝિયોલોજી ક્લિયર થઈ ગઈ બ્લડ પ્રેશરની. વોટ ઇઝ સિસ્ટોલિક બ્લડ પ્રેશર, વોટ ઇઝ ડાયાસ્ટોલિક બ્લડ પ્રેશર? વન્સ અગેન, વોટ ઇઝ સિસ્ટોલિક બ્લડ પ્રેશર? Systolic blood pressure is the pressure of the circulating blood onto major arterial wall when heart is on top of the systole and at that time aortic valve is open. Clear છે? એનો મતલબ તમે બીપી કપ બાંધો છો અને ધ મોમેન્ટ તમે સિસ્ટોલિક બ્લડ પ્રેશર ક્રિએટ કરો છો વખતે તમારું એક વસ્તુ ક્લિયર હોવું જોઈએ કે હાર્ટ ઇઝ ઓન પીક ઓફ ધ સિસ્ટલી એન્ડ એઓર્ટિક વાલ્વ ઇઝ ઓપન, રાઈટ? અને પછી ધીમે ધીમે નીચે જાઓ છો, તમને ડાયાસ્ટોલિક બ્લડ પ્રેશર મેજર કરો છો તે વખતે ફિક્સ થઈ જવું જોઈએ કે યસ, aortic valve is closed and heart is on diastolic mode. Clear છે? Very good. What is diastolic blood pressure? Diastolic blood pressure is the pressure of the circulating blood onto major arterial wall and at that time heart is on diastolic mode and aortic valve is closed. Clear cut છે? Any question up to now? Psychologically મેં અથડા તો નથી માને તમને લોકોને. Are you people clear? Okay. આપણી જોડે કેટલી ટર્મ છે? 1 2 3 4 5 6 7 8 9 10 11, ઓલમોસ્ટ 11 ટર્મ છે. Are we missing anything? Okay, fine. Fast I am repeating the physiological phenomena. તમારા લોકોને બોલવું હોય તો તમે લોકો બી ફટાફટ બોલી શકો. What is end-diastolic volume? Volume of the blood in the ventricle at the end of the diastole. What is systolic volume? At the end of the systole. Stroke volume, volume of the blood which is ejected per beat. Ejection fraction of the end-diastolic volume which is ejected per beat. Cardiac output, volume of the blood which is ejected per minute. Right? TPR, total peripheral resistance offered by the arteriolar smooth muscle to the circulating blood. Preload almost is equal to end-diastolic volume. Stretch on innermost myocardium, that is preload. Afterload is the load of the blood against which ventricle has to pump the blood. Then blood pressure is the pressure of the circulating blood onto major arterial wall. Major arterial wall કઈ છે તમારી? Yes, તમારી brachial artery છે, femoral artery છે, એમાં તમે blood pressure check કરતા હો છો, right? પછી systolic blood pressure is the pressure of the circulating blood onto major arterial wall when heart is on top of the systole and at that time aortic valve is open.
અને એના ટોટલી ઓપોઝિટ ડાયસ્ટોલિક બ્લડ પ્રેશર. Blood pressure, circulating pressure of the circulating blood onto major arterial wall when heart on diastolic mode and aortic wall is closed. Clear છે? One thing we missed, that is contractility. Right? What is contractility? Contractility આપણે initially કદાચ વાત થઈ કે contractility is the capability of the myocardium to undergo contraction. Myocardial cell જે tension develop કરે છે, that is inner strength of the myocardium. એમની inner strength છે જેને આપણે શું કહીએ છીએ મેડિકલ ટર્મમાં contractility ને આપણે ઇન ફ્યુચર બહુ ડિટેલમાં ડિસ્કશન કરીશું. પણ તમને એવું કહી શકાય કે કોન્ટ્રાક્ટિલિટી વધારે હશે તો સ્ટ્રોક વોલ્યુમ વધારે હશે, કહી શકાય. બીજું, જો આફ્ટરલોડ ઓછો હશે તો હાર્ટ ઇઝીલી પમ્પ થશે. હેલો, બરાબર છે. બીજું, એક ફ્રેન્ક સ્ટાર્લિંગ્સ નામના સાયન્ટિસ્ટે બહુ ઇઝી લો આપેલો છે. ફ્રેન્ક સ્ટાર્લિંગ્સ લો. વોટ ઇઝ ઇટ? ઇઝ ટુ ઇઝી. ઇલાસ્ટિસિટી. તમે ઇલાસ્ટિક મટીરિયલ લો છો તો શું કરો છો? તમે સ્ટ્રેચ આઉટ કરો છો અને છોડો તો પાવરફુલી કોન્ટ્રાક્ટ થશે. થોડું વધારે સ્ટ્રેચ આઉટ કરશો પાવરફુલી, એટલું જ પાવરફુલી રિક્વાયર થશે તો કોન્ટ્રાક્ટ થશે. પણ તમે એની લિમિટ કરતાં વધારે સ્ટ્રેચ આઉટ કરશો શું છે? ઇટ વિલ રપ્ચર. સેમ, ધેટ ઇઝ ધ લો ઓફ ફ્રેન્ક સ્ટાર્લિંગ્સ લો. વોટ ઇઝ ફ્રેન્ક સ્ટાર્લિંગ્સ લો? બહુ ઇઝી. મોર યુ ફીલ ઇન ધ વેન્ટ્રિકલ, મોર ઇટ ઇજેક્ટ. હવે મોર યુ ફીલ વેન્ટ્રિકલ, ધેટ ઇઝ એન્ડ ડાયસ્ટોલિક વોલ્યુમ. તો તમારો એન્ડ ડાયસ્ટોલિક વોલ્યુમ વધારે હશે તો તમારું શું વધારે હશે? સ્ટ્રોક વોલ્યુમ. ઇટ ઇઝ ટુ ઇઝી, રાઈટ? તો એન્ડ ડાયસ્ટોલિક વધારે, સ્ટ્રોક વોલ્યુમ વધારે, વિધિન ફિઝિયોલોજિકલ લિમિટ. કારણ કે તમે એન્ડ ડાયસ્ટોલિક વોલ્યુમ એટલું બધું વધારી દો કે હાર્ટ ડાયલેટ થઈ જાય, એની કોન્ટ્રાક્ટિલિટીની કેપેબિલિટી છે લોસ થઈ જાય તો ધેટ ઇઝ ફેલ્યોર. ધેટ ઇઝ, હું પછી કહે ધેટ ઇઝ સિસ્ટોલિક ફેલ્યોર. પણ અત્યારે આપણે એની પર આપણી જોડે બહુ ટાઈમ ઓછો છે. તો ધેટ ઇઝ વન પેરામીટર. વોટ ઇઝ ફ્રેન્ક સ્ટાર્લિંગ્સ લો? It is easy. More you feel, more it eject. More you feel in the ventricle, more it eject. Question માં otherwise શું કહી શકાય? સ્ટાર શું છે? That is within physiological limit. તો more you feel in the ventricle, more it eject, but within physiological limit. That is Frank Starling's law. એનો મતલબ શું થયો કે end diastolic volume વધારે હશે તો સ્ટ્રેચ ઓન માયોકાર્ડિયમ કેવો થશે? વધારે થશે. સ્ટ્રેચ ઓન માયોકાર્ડિયમ વધારે થશે તો શું થશે? રિક્વાયર એટલે કે કોન્ટ્રાક્ટિલિટી બી કેવું થશે? વધારે. ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ? અને એન્ડ ડાયસ્ટોલિક વોલ્યુમ ઓછો હશે તો સ્ટ્રેચ ઓન માયોકાર્ડિયમ ડિક્રીઝ હશે, તો પ્રીલોડ ડિક્રીઝ હશે, અને પ્રીલોડ ડિક્રીઝ હશે તો કોન્ટ્રાક્ટિલિટી ડિક્રીઝ હશે. રિલેશનશિપ ડેવલપ થાય છે કે નથી થતી? આ એન્ડ ડાયસ્ટોલિક વોલ્યુમ છે, માનો કે ઓછો થઈ ગયો તો આ માયોકાર્ડિયમ પર સ્ટ્રેચ કેવો થયો? ઓછો થયો. ધેટ ઇઝ ડિક્રીઝ પ્રીલોડ. અને પ્રીલોડ ડિક્રીઝ થયો તો આ ઓછું થયું તો આ બી હવે ઓછું થશે. અને આને શું કહીએ છીએ આપણે? અને આને શું કહીએ છીએ? પ્રીલોડ. આ પ્રીલોડના કોન્ટ્રાક્ટિલિટી. હવે આ ક્યારે વધશે? લોજિકલી એન્ડ ડાયસ્ટોલિક વોલ્યુમ વધશે તો આ સ્ટ્રેચ આઉટ વધશે, ધેટ ઇઝ પ્રીલોડ. અને પ્રીલોડ વધશે તો આ બી વધશે, ધેટ ઇઝ કોન્ટ્રાક્ટિલિટી. ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ? અને અલ્ટિમેટલી શું થશે? એન્ડ ડાયસ્ટોલિક વોલ્યુમ વધારે, પ્રીલોડ વધારે. પ્રીલોડ વધારે તો કોન્ટ્રાક્ટિલિટી વધારે, અને કોન્ટ્રાક્ટિલિટી વધારે તો સ્ટ્રોક વોલ્યુમ વધારે. ક્લિયર છે? વેરી ગુડ. નાઉ લેટ્સ એસ્ટાબ્લિશ ધ રિલેશનશિપ. We take 2 to 3 minutes, not more than that. But we are done till, right? શું શીખ્યા આપણે આજે એ જોઈ લઈએ આજે. ઓકે, આ ડાયાગ્રામ છે આપણી જોડે. સી, પર યુનિટ ટાઈમ volume of the blood which is ejected, that is cardiac output. Per unit time cardiac output, right? Per minute. એનો મતલબ શું છે કે પર મિનિટ જો પર મિનિટ બ્લડ વેન્ટ્રિકલ વધારે ઇજેક્ટ થશે તો પ્રેશર કેવું થશે? વધારે થશે. તો અને પ્રેશરને આપણે કયું પ્રેશર કહીએ છીએ? સિસ્ટોલિક બ્લડ પ્રેશર. એનો મતલબ કાર્ડિયાક આઉટપુટ વધારે તો સિસ્ટોલિક બ્લડ પ્રેશર વધારે. એનો મતલબ કાર્ડિયાક આઉટપુટ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનેટ ટુ વોટ? સિસ્ટોલિક બ્લડ પ્રેશર. તમારો કાર્ડિયાક આઉટપુટ ઇન્ક્રીઝ હશે તો સિસ્ટોલિક બ્લડ પ્રેશર વધારે છે. ઇઝ ઇટ ઇટ ઇઝ ટુ ઇઝી, રાઈટ?
Yes, what about the, you can say, diastolic blood pressure? Suppose this is the phenomena. હું ક્રિએટ કરી દઉં છું ફરીથી. એન્ડ અને લોજિકલી તમે મને જવાબ આપજો. અત્યારે શું થઈ, રિકવાઇલ થઈ અને આપણી જોડે યસ આ એઓર્ટિક વાલ્વ કેવા થઈ ગયા છે, ક્લોઝ થઈ ગયા છે. હવે અહીંયા જે પ્રેશર છે એ પ્રેશર કેટલું હશે, હાઈ હશે અથવા ઓછું હશે, કયા પેરામીટર ડિસાઇડ કરે છે? કોણ ડિસાઇડ કરશે? ડાયાસ્ટોલિક બ્લડ પ્રેશર એ ઓછું હશે કે વધારે હશે, કોણ ડિસાઇડ કરશે? ડાયાગ્રામ પરથી શું લાગે તમને? ટોટલ પેરિફેરલ રેઝિસ્ટન્સ. ટોટલ પેરિફેરલ રેઝિસ્ટન્સ જો લો હશે એટલે કે આ આર્ટિરિયોલર ડાયામીટર વધારે હશે, બ્લડ ઇઝીલી શિફ્ટ થઈ જશે અને પ્રેશર કેવું થશે? ડાઉન થશે. પણ અહીંયા કોન્ટ્રાક્ટેડ હશે, ટોટલ પેરિફેરલ આર્ટિરિયોલ સ્મૂથ મસલ કોન્ટ્રાક્ટેડ હશે એટલે કે આર્ટિરિયોલ સ્મૂથ મસલ ટોટલ પેરિફેરલ રેઝિસ્ટન્સ હાઈ હશે તો અહીંયા બ્લડ ટ્રેપ થઈ જશે. બ્લડ ટ્રેપ થશે તો પ્રેશર કેવું જનરેટ થશે? તો યુ કેન યુ સે કે total peripheral resistance is directly proportional to what? Diastolic blood pressure. હેલ્ધી અને બીજું તમારે હેલ્ધી ઇન્ડિવિજ્યુઅલની અંદર આ વસ્તુ ના હોય પણ તમારે કહેવું તો કહી બી શકાય કે હેલ્થ ઓફ ધ વેસલ્સની ઇલાસ્ટિસિટી સારી હશે તો બી પ્રેશર જનરેટ સારું થશે. ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓન? પણ હેલ્ધી ઇન્ડિવિજ્યુઅલમાં આપણે એવું માનીને ચાલીએ છીએ કે દે આર પરફેક્ટલી ઓકે. તો નોર્મલી ડાયાસ્ટોલિક બ્લડ પ્રેશર કેટલું રહેશે મેનલી કોણ ડિસાઇડ કરે છે? ટોટલ પેરિફેરલ રેઝિસ્ટન્સ. ટોટલ પેરિફેરલ રેઝિસ્ટન્સ લો હશે તો બ્લડ ઇઝીલી શિફ્ટ થઈ જશે અને ડાયાસ્ટોલિક બ્લડ પ્રેશર ફોલ થશે. ટોટલ પેરિફેરલ રેઝિસ્ટન્સ હાઈ હશે તો બ્લડ ઇઝીલી જઈ નહીં શકે, એના કારણે મેક્સિમમ બ્લડ અહીંયા ટ્રેપ થશે અને ડાયાસ્ટોલિક બ્લડ પ્રેશર રેઝ થશે. રાઈટ? ઇટ ઇઝ એડવાન્સ લેવલનું આપણે શીખી રહ્યા છીએ પણ તો બી વાત કરીએ તો કાર્ડિયોલોજીમાં ઇટ ઇઝ વેરી બેઝિક. રાઈટ? તો કેન યુ સે કે you can say blood pressure is equal to systolic blood pressure into diastolic blood pressure? Hello? Or in one sense you can say blood pressure is the product of cardiac output and total peripheral resistance. Hello? Can you say what is blood pressure? Blood pressure is the product of cardiac output and total peripheral resistance and it is logical. Hello? Now see, let's apply the concept. See, this is blood pressure and blood pressure is the product of what? You can say, okay, two type of blood pressure, systolic blood pressure and diastolic blood pressure. Hello? Diastolic blood pressure directly proportional to what? Total peripheral resistance. Very good. Systolic blood pressure directly proportional to what? Cardiac output. And cardiac output is what? Stroke volume into heart rate. Hello? And stroke volume depend on what? હમણાં જ આપણે વાત કરી. સ્ટ્રોક વોલ્યુમ કેટલું છે, કયા પેરામીટર ડિસાઇડ કરશે? એન્ડ ડાયાસ્ટોલિક વોલ્યુમ. વેરી ગુડ. ફ્રેન્ચ સ્ટાર્લિક્સનો લો શું કહે છે? મોર યુ પુટ મોર ઇટ ઇજેક્ટ. તો એન્ડ ડાયાસ્ટોલિક વોલ્યુમ વધારે હશે. હેલો? તો યસ યુ કેન સે એન્ડ ડાયાસ્ટોલિક વોલ્યુમ હશે તો પ્રીલોડ ઇન્ક્રીઝ હશે. હેલો? તો પ્રીલોડ વધારે તો કોન્ટ્રાક્ટિલિટી વધારે. તો યસ, can you say stroke volume depend on, you can say 2 or 3 parameter like you can say preload. પછી you can say preload is end diastolic volume, same છે, right? Then what else? Contractility, inner health, heart ની contractility health સારી હશે તો stroke volume સારું હશે. That is contractility. Yes. Then what? Huh? Sorry? Beat per minute. That is heart rate. અહીંયા આવી ગયા. Heart rate આવી ગયા. Okay. What about afterload? Afterload વધારે હશે તો stroke volume કેવો થશે? Not clear. અહીંયા પ્રેશર વધારે હશે તો બ્લડ ઇઝીલી વેન્ટ્રિક્યુલર કેવિટીમાંથી આર્ટેરિયલ ડિપાર્ટમેન્ટમાં જઈ શકશે? નહીં શકે. તો અહીંયા પ્રેશર વધારે હોય એને આપણે શું કહીએ છીએ? Afterload. Load of the blood against ventricle has to pump. That is afterload. તો યસ, કોણ બીજું? તો સ્ટ્રોક વોલ્યુમ બીજા કોના ઇન્ફ્લુઅન્સ અંડર રહેશે?
જો આફ્ટરલોડ ડિક્રીઝ હશે તો ઇઝીલી બ્લડ વેન્ટ્રિકલ છે પંપ કરશે, તો સ્ટ્રોક વોલ્યુમ ઇન્ક્રીઝ થશે. પણ અહીંયા પ્રેશર વધારે છે તો વેન્ટ્રિકલ ઇઝીલી પંપ નહીં કરી શકે, તો સ્ટ્રોક વોલ્યુમ ડિક્રીઝ થશે. તો સ્ટ્રોક વોલ્યુમ બીજું કોના ઇન્ફ્લુઅન્સ અંડરમાં આવશે? તો આફ્ટરલોડ, રાઈટ. પ્રીલોડ એન્ડ પ્રીલોડ ડાયરેક્ટલી ડિપેન્ડ ઓન વોટ? પ્રીલોડ ક્યારે પ્લસ માઇનસ હશે? નો હજી થોડું વિચારો, લોજિકલ વિચારો. પ્રીલોડ ક્યારે ઇન્ક્રીઝ થશે? તમે ડેફિનેશન ભૂલશો નહીં. પ્રીલોડ ઇઝ અ સ્ટ્રેચ ઓન માયોકાર્ડિયમ. સ્ટ્રેચ ઓન માયોકાર્ડિયમ ક્યારે વધશે? when end-diastolic volume is increased. Hello, this is what? End-diastolic volume વધશે તો પ્રીલોડ ઇન્ક્રીઝ થશે, તો અહીંયા પ્રીલોડ આવશે. તો ઓકે, પ્રીલોડ ઇઝ ડાયરેક્ટલી ડિપેન્ડ ઓન વોટ? End-diastolic volume. Now crux of understanding. End-diastolic volume ક્યારે પ્લસ માઇનસ થશે? Now for that I need to draw some diagram. Suppose this is our what? Right heart. Hello. This is our right heart and this is our representative pulmonary microcirculation. Sorry, pulmonary circulation. This is pulmonary microcirculation. This is, yes, representative venous system. Ultimately, left ventricle in the blood ક્યાંથી આવે છે? See, વિનસ ડિપાર્ટમેન્ટમાંથી રાઈટ હાર્ટમાં જેટલું બ્લડ આવે છે એટલું જ લેફ્ટ હાર્ટમાં આવે છે. ઇઝ ઇટ મેકિંગ સેન્સ? તો એનો મતલબ શું થયો કે યુ કેન સે end-diastolic વોલ્યુમ કોની પર ડિપેન્ડ કરે છે? કેન યુ સે કે વિનસ રિટર્ન? આ ડાયાગ્રામ આખો જો આખું માઇક્રો સર્ક્યુલેશન ક્લિયર થઈ ગયું. હજુ તમારે વધારે યુઝ કરવું હોય તો આવું કંઈક કરી શકાય આપણે? આનાથી વધારે ડાયાગ્રામ નહીં દોરું, રાઈટ? ક્લિયર છે? તો યસ, કેન યુ સે કે ઓકે હું રેડ કલર લઉં છું. વિનસ રિટર્ન ઇન્ક્રીઝ હશે તો કાર્ડિયક ફિલિંગ ઇન્ક્રીઝ થશે, ધેટ ઇઝ end-diastolic વોલ્યુમ. અહીંયા જેટલું આવશે એટલું જ અહીંયા જશે. તો કેન યુ સે end-diastolic વોલ્યુમ ડિપેન્ડ ઓન વોટ? તો હલો, વોટ? વિનસ રિટર્ન. હવે પ્રશ્ન એ થાય છે કે વિનસ રિટર્ન છે એ કયા પેરામીટર પર ડિપેન્ડ કરશે? વિનસ રિટર્ન કયા પેરામીટર ડિપેન્ડ? ઓકે, હું તમને ફટાફટ લોજિકલ જવાબ આપું. સિસ્ટલી ડાયસ્ટલી. તો ડ્યુરિંગ ડાયસ્ટલીમાં વેન્ટ્રિકલ શું કરતું હશે? બ્લડ એકોમોડેટ કરતું હશે, રાઈટ? તો એનો મતલબ શું થયો કે તમારો ડાયસ્ટલી પીરિયડ છે જેટલો લાંબો હશે એટલું બ્લડ વધારે આવશે, અને ડાયસ્ટલી પીરિયડ જેટલો નાનો હશે એટલું બ્લડ ઓછું આવશે. ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ? તો વિનસ રિટર્ન છે બેઝિકલી, યસ, નહીં. આના પહેલા આપણે કદાચ એવું આ મૂક્યું આપણે end-diastolic વોલ્યુમ છે એ એના પહેલા એવું શબ્દ મૂકી શકાય કે એના વિનસ end-diastolic વોલ્યુમ ડિપેન્ડ ઓન કાર્ડિયક ફિલિંગ. હલો, કાર્ડિયક ફિલિંગ. અને કાર્ડિયક ફિલિંગ ડિપેન્ડ્સ ઓન વોટ? યુ કેન સે diastolic period. હલો, ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ? બીજું શું રહેશે? અહીંયા વિનસ સ્મૂથ મસલ, જેમ આર્ટિરિયલ સ્મૂથ મસલ જે પ્રમાણે વિનસ સ્મૂથ મસલ હશે. એક ફિઝિયોલોજિકલ સ્ટેટમેન્ટ મારું યાદ રાખી લો. બોડીમાં રહેલા ટોટલ બ્લડનું 70% બ્લડ વિનસ કમ્પાર્ટમેન્ટમાં હોય છે, ખાલી 30% બ્લડ આર્ટિરિયલ કમ્પાર્ટમેન્ટમાં હોય છે. અને 30% આર્ટિરિયલ બ્લડ છે આપણી હિમોડાયનેમિક્સ મેન્ટેન કરતું હોય છે, આપણું બ્લડ પ્રેશર મેન્ટેન કરતું હોય છે. 70% બ્લડ ક્યાં ટ્રેપ થયેલું હોય છે? વિનસ કમ્પાર્ટમેન્ટ. હવે જો એનો મતલબ શું થયો કે વિનસ કમ્પાર્ટમેન્ટ કોન્સ્ટ્રિક્ટ થશે તો બ્લડને ધક્કો વાગશે અને કાર્ડિયક ફિલિંગ ઇન્ક્રીઝ થશે. હેલો, ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર નોટ? રાઈટ? ઓકે, કાર્ડિયક ફિલિંગ અહીંયા ઇન્ક્રીઝ કરવા માટે એવું એક વસ્તુ તમારે જોવું જોઈએ. આપણે ગયા લેક્ચરમાં જોયું હતું કે અહીંયા જેટલું પ્રેશર નેગેટિવ થતું જશે, ડિક્રીઝ થતું જશે, એટલું બ્લડ ઇઝીલી આર્ટિરિયલ કમ્પાર્ટમેન્ટમાંથી વિનસ કમ્પાર્ટમેન્ટમાં આવશે. હાલો,
તો એનો મતલબ શું, રાઈટ એટ્રિયલ પ્રેશર ઓછું હશે તો બ્લડ ઇઝીલી ત્યાં પહોંચશે, હાઈ પ્રેશરમાંથી લો પ્રેશરમાં બ્લડ ઇઝી જશે ને. તો કેન યુ સે કે કાર્ડિયક ફિલિંગ છે, થર્ડ પેરામીટર બી એ બી છે કે તમે રાઈટ એટ્રિયલ પ્રેશર પર બી ડિપેન્ડ કરશે. રાઈટ એટ્રિયલ પ્રેશર કેટલું છે, એવી પેથોલોજીકલ કન્ડિશન છે કે જેની અંદર રાઈટ એટ્રિયલ પ્રેશર હાઈ થતું હોય, જેના કારણે વિનસ ડ્રેનેજ ઇઝીલી થતું નથી, જેના કારણે શું થઈ જાય છે, કાર્ડિયક આઉટપુટ ડ્રોપ થતો હોય છે. એ આપણે પેથોલોજીમાં શીખીશું. પણ કાર્ડિયક ફિલિંગ કયા કયા પેરામીટર પર કામ કરશે, તો એક ડાયસ્ટોલિક પીરિયડ, બ્રેડિકાર્ડિયા હશે તો શું થશે, ડાયસ્ટોલિક પીરિયડ લાંબો હશે, અને એક તો બ્લડ કેવું હશે, બ્લડ ઇન્ક્રીઝ થશે તો એન્ડાસ્ટોલિક વોલ્યુમ ડિક્રીઝ થશે. હલો, રાઈટ. બીજું, રાઈટ એટ્રિયલ પ્રેશર જો ઓછું છે એટલું જલ્દી વિનસ કમ્પાર્ટમેન્ટમાંથી બ્લડ ઇઝીલી આવશે. અને થર્ડ એન્ડ લાસ્ટ પેરામીટર ધેટ ઇઝ વિનો મોટર ટોન. મેં કહ્યું એ પ્રમાણે 70% બ્લડ છે વિનસ કમ્પાર્ટમેન્ટમાં હોય છે, 70%, બરાબર છે. તો યસ, જો વિનો મોટર ટોન એટલે કે વિનસ સિસ્ટમ છે એ ઓટોનોમિક ફ્લક્ચ્યુએશન અંડર હોય છે, રાઈટ. તો કોન્સ્ટ્રિક્ટ બી કરે અને ડાયલેટ બી કરે. પણ જો વિનસ કમ્પાર્ટમેન્ટ ઓલ ઓવર કોન્સ્ટ્રિક્ટેડ થશે તો શું થશે, વિનસ કમ્પાર્ટમેન્ટમાં રહેલું 70% બ્લડ છે એ રાઈટ હાર્ટ તરફ જશે, અને રાઈટ હાર્ટમાં જશે તો લેફ્ટ હાર્ટમાં જશે, અને એન્ડાસ્ટોલિક વોલ્યુમ ઇન્ક્રીઝ થશે. હલો, ક્લિયર છે? ઇઝ ઇટ મેકિંગ સેન્સ ઓર કે ઇટ ઇઝ ટુ હેવી? બાય ધ વે, વી આર ડન ડીપ. હું તમને ક્લિનિકલ ટોપિક આપું કે શું છે. તો હવે માનો કે આપણી જોડે એવા પેશન્ટ છે કે ધીસ ઇઝ નોર્મલ ફિનોમેના, પણ માનો કે તમારી જોડે હાઇપર ટેન્શનના પેશન્ટ આવ્યા, રાઈટ. હાઇપર ટેન્શનના પેશન્ટ બે પ્રકારના હોય છે, સિસ્ટોલિક હાઇપરટેન્શન અને ડાયસ્ટોલિક હાઇપરટેન્શન. હવે જો સિસ્ટોલિક હાઇપરટેન્શન અને ડાયસ્ટોલિક હાઇપરટેન્શન હોય તો હવે માનો કે ડાયસ્ટોલિક હાઇપરટેન્શનનું પેશન્ટ હોય ને એને ટ્રીટ કરવું હોય છે તો તમારે અલ્ટિમેટલી શું ડિક્રીઝ કરવું પડે, ટોટલ પેરિફેરલ રેઝિસ્ટન્સ. તમે કાર્ડિયક આઉટપુટ, સ્ટ્રોક વોલ્યુમ ડિક્રીઝ, તમે સ્ટ્રોક વોલ્યુમ આપો, સ્ટ્રોક વોલ્યુમ બીટા બ્લોકર કે કેલ્શિયમ ચેનલ બ્લોકર આપો તો તમારો સ્ટ્રોક વોલ્યુમ ડિક્રીઝ થાય, ધેટ વિલ ડિસ્કસ. પણ એનાથી સિસ્ટોલિક બ્લડ પ્રેશર ડિક્રીઝ થશે. હલો, માનો કે તમે બીટા બ્લોકર આપી કે કેલ્શિયમ ચેનલ બ્લોકર આપી, જેના કારણે સ્ટ્રોક વોલ્યુમ ડિક્રીઝ થશે. સ્ટ્રોક વોલ્યુમ ડિક્રીઝ થશે તો કાર્ડિયક આઉટપુટ ડિક્રીઝ થશે, કાર્ડિયક આઉટપુટ ડિક્રીઝ થશે તો સિસ્ટોલિક બ્લડ પ્રેશર. પેશન્ટ શાનું છે, ડાયસ્ટોલિક હાઇપરટેન્શન. તો આઈડિયલી તમારે એવી ડ્રગ વાપરવી જોઈએ કે જે ટોટલ પેરિફેરલ રેઝિસ્ટન્સ ડિક્રીઝ કરે. તો ટોટલ પેરિફેરલ રેઝિસ્ટન્સ ડિક્રીઝ થશે તો તમારે ડાયસ્ટોલિક બ્લડ પ્રેશર ડિક્રીઝ થશે. તો એવા પેશન્ટ કે જે પેશન્ટનું બ્લડ પ્રેશર 130/110 રહે છે, તો આ કયું કહેવાશે, ડાયસ્ટોલિક હાઇપરટેન્શન. તો આવા કેસની અંદર તમારે કયું મોલેક્યુલ વાપરવું જોઈએ? કેન યુ સે આર્ટિરિયોલર ડાયલેટર? આર્ટિરિયોલર ડાયલેટર ડ્રગ વાપરશો તો શું થશે, આર્ટિરિયોલર ડાયલેટર વાપરશો, આર્ટિરિયોલર ડાયામીટર ઇન્ક્રીઝ થશે અને બ્લડ ઇઝીલી શિફ્ટ થશે વિનસ કમ્પાર્ટમેન્ટમાં, અને શું થશે, ડાયસ્ટોલિક બ્લડ પ્રેશર સેટલ ડાઉન થશે. બીજું, તમે કોઈ જનરલી આપણને પેશન્ટ જોવા મળતા હોય છે દેટ ઇઝ સિસ્ટોલિક હાઇપરટેન્શન. માનો કે કોઈનું 170/90 છે તો કયું પેશન્ટ થયું, સિસ્ટોલિક હાઇપરટેન્શન. સિસ્ટોલિક હાઇપરટેન્શન તમારે ટ્રીટ કરવું છે તો તમારે કમ્પલસરી શું ડિક્રીઝ કરવો પડે, કાર્ડિયક આઉટપુટ. હવે કાર્ડિયક આઉટપુટ તમે બે રીતે કરી શકો, સ્ટ્રોક વોલ્યુમ ડિક્રીઝ કરો અને હાર્ટ રેટ. હાર્ટ રેટ ડિક્રીઝ કરવા માટે આપણે બીટા બ્લોકર યુઝ કરતા હોય છે. લોજિકલી આપણે વાત કરીશું ઇનિશિયલી, થોડા લેક્ચર તમને આઈડિયા આવશે. બીટા બ્લોકર છે બેઝિકલી રિડ્યુસ ધ હાર્ટ રેટ, ખબર છે, અને હાર્ટ રેટ ડિક્રીઝ થશે અને કાર્ડિયક આઉટપુટ ડિક્રીઝ થશે, સિસ્ટોલિક બ્લડ પ્રેશર ડિક્રીઝ થશે. બીજું શું છે, તમે સ્ટ્રોક વોલ્યુમ ડિક્રીઝ કરો અને બ્લડ પ્રેશર સેટલ ડાઉન કરો. સ્ટ્રોક વોલ્યુમ ડિક્રીઝ કયા પેરામીટરથી થશે, તો અત્યારે હું બોલીશ કદાચ બહુ વધારે પડતું થશે, પણ તમે કોન્ટ્રાક્ટિલિટી ડિક્રીઝ કરો, દેટ ઇઝ કેલ્શિયમ ચેનલ બ્લોકર. તમે એની સ્ટ્રોક વોલ્યુમ ડિક્રીઝ કરો, દેટ કેન બી અચીવ્ડ બાય બીટા બ્લોકર. તો તમે કેલ્શિયમ ચેનલ બ્લોકર આપો છો કે બીટા બ્લોકર આપો છો તો અલ્ટિમેટલી સ્ટ્રોક વોલ્યુમ ડિક્રીઝ થાય છે. સ્ટ્રોક વોલ્યુમ ડિક્રીઝ થાય છે તો કાર્ડિયક આઉટપુટ ડિક્રીઝ થાય છે, સિસ્ટોલિક બ્લડ પ્રેશર ડિક્રીઝ થાય છે. બીજું તમે શું કરી શકો, તમે કોન્ટ્રાક્ટિલિટી વાત કરી આપણે, આફ્ટરલોડ વોટ ઇઝ ધીસ ઇઝ આફ્ટરલોડ, રાઈટ. તો તમે એવી ડ્રગ આપો છો કે આફ્ટરલોડ ડિક્રીઝ થઈ જાય. આફ્ટરલોડ ડિક્રીઝ કરવા માટે તમે અલ્ટિમેટલી શું કરી શકો, સી ધીસ ઇઝ આફ્ટરલોડ. અલ્ટિમેટલી તમે ડાયુરેટિક ડ્રગ આપો, ડાયુરેટિક, તો શું થશે, તમારા બ્લડમાંથી વોટર કમ્પોનન્ટ શું થશે, યુરિનરી સિસ્ટમ દ્વારા એક્સક્રીટ થશે અને ટોટલ બ્લડનું વોલ્યુમ કેવું થશે, ડિક્રીઝ થશે. બ્લડ વોલ્યુમ ડિક્રીઝ થશે તો આફ્ટરલોડ ડિક્રીઝ થશે, રાઈટ. બીજું શું થશે, બીજું એન્ડાસ્ટોલિક વોલ્યુમ. વન્સ અગેન
ડાયુરેટિક આપશો તો શું થશે? બ્લડ વોલ્યુમ ડિક્રીઝ થશે એન્ડ ડાયસ્ટોલિક વોલ્યુમ ડિક્રીઝ થશે. બરાબર છે. બીજું શું આપી શકો તમે? વિનોમોટર ટોન. વિનોમોટર ટોન તમે વિનો ડાયલેટર ડ્રગ આપો. વિનો ડાયલેટર ડ્રગ કઈ છે? નાઇટ્રેટ્સ, આઇસોસોર્બાઇટ, મોનોનાઇટ્રેટ્સ, આઇસોસોર્બાઇટ, ડાયનાઇટ્રેટ્સ, નાઇટ્રોગ્લિસરીન, રાઈટ? તો ધીઝ આર ધ ગ્રુપ. જો આપણે આજે જે ડિસ્કશન કરી એ તમને એકદમ ક્લિયર કટ સમજી જાઓ અને થોરોલી સમજી જાઓ. હું કદાચ બની શકે આજે થોડો ફાસ્ટ ગયો છું આપણા અચીવમેન્ટને પાર કરવા માટે, પણ હું તમને આની લિંક મોકલીશ. તમે લિંક વારંવાર જોજો અને શું કહેવા માંગુ છું એ તમે સમજજો તો તમારું બહુ જ ઈઝ થશે. આ બેઝિક તમારું કેટેગરી બીનો ઇન્ટ્રોડક્ટરી લેક્ચર છે એવું કહી શકાય. અને દેટ વોઝ અબાઉટ કાર્ડિયાક ટર્મિનોલોજી. અને કાર્ડિયાક ટર્મિનોલોજી આપણે sufficient detailમાં discussion કર્યું. Hope so you people are clear. Any question you want to ask? Yes, doctor. Any question? Yes. Cardiac filling. Okay. See. અહીંયા જો venous return cardiac filling increase હશે તો end-diastolic volume increase થશે ને. તો કાર્ડિયાક ફિલિંગ ઇન્ક્રીઝ ક્યારે થાય? તો માનો કે બ્રેડિકાર્ડિયા હોય તો તમારો ડાયસ્ટોલિક મોડ કેવો હશે? લાંબો હશે. વેન્ટ્રિકલમાં બ્લડ ક્યારે આવે છે? ડ્યુરિંગ સિસ્ટલી. તો સિસ્ટલી દરમિયાન તો વેન્ટ્રિકલમાંથી બ્લડ ઇજેક્ટ થાય છે. જ્યારે વેન્ટ્રિકલમાં બ્લડ એકોમોડેટ ક્યારે થાય છે? વેન્ટ્રિકલ એકોમોડેટ ક્યારે કરે છે બ્લડ? ડ્યુરિંગ ડાયસ્ટોલિક. તો ડાયસ્ટોલિક જેટલું લાંબુ હશે એટલો એન્ડાસ્ટોલિક વોલ્યુમ ઇન્ક્રીઝ થશે. અને ઇન્ક્રીઝ થશે તો પ્રીલોડ ઇન્ક્રીઝ થશે. પ્રીલોડ ઇન્ક્રીઝ થશે તો ફ્રેન્ક સ્ટાર્લિંગ્સનો લો શું કહે છે? મોર યુ ફિલ ઇન ધ વેન્ટ્રિકલ મોર ઇટ ઇજેક્ટ. તો એન્ડાસ્ટોલિક વોલ્યુમ ઇન્ક્રીઝ થયો તો પ્રીલોડ ઇન્ક્રીઝ થયો. પ્રીલોડ ઇન્ક્રીઝ થયો તો contractility increase થઈ. contractility increase થયો તો સ્ટ્રોક વોલ્યુમ ઇન્ક્રીઝ થયો. ડન ડીલ છે? વેરી ગુડ. ક્લિયર? યસ ડોક્ટર. એની ક્વેશ્ચન? ક્લિયર છો? વેરી ગુડ. યસ. યસ ડોક્ટર. ડન. ક્લાસ ડિસમિસ.